એ નાવાનું ધોવાનું પાણી નતું મળતું પણ દીવો કરે એટલે માતા હાજર થતી હતી એમની નીતિ હારી હતી એમની ભાવના હારી હતી એમનો દેશ ને એમનો વેપાર હારો હતો અત્યારે તો માણસ સ્વાર્થી થઈ ગયું છે કે માતાજી મારું આટલું કામ કરે તો એક શ્રીફળ ને એક ચૂંદડી ચણાય આવી લાલચની ભક્તિ થઈ ગઈ છે એ 365 દાડામાં માતાજી જઈ મંદિરમાં એટલું કહેશો માતાજી તમે મજામાં છો તો કદાચ રજવાડું ના લીધે તો આવી સ્વાર્થવની ભક્તિ કરશો તો રંકમોથી રાજા બનાવશે એ જીરોમાંથી હીરો બનાવશે સાહેબ।